હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વિડીયોની અંદર જોવાના છીએ .net અને તેનો પોઈન્ટની અંદર આવે છે fbv.net અને vb.net. આજે આપણે જોવાના છે .net અને તેનું થોડુંક ડિટેલ્સ અને vb.netની થોડીક ડિટેલ્સ. તો આજે હું તમને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન થ્રુ હું આખું તમને બતાવવાનો છું. પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન શરૂ કરીએ. .net ફર્સ્ટ છે .net. વોટ ઇઝ .net? એ ક્વેશ્ચન એમસીક્યુમાં હવે તો એમસીક્યુ પદ્ધતિ નીકળી ગઈ છે. હવે આપણે પૂછાઈ શકે છે રાઇટિંગ સેક્શનની અંદર. 2 માર્કની અંદર .net શું છે તે આપણને લખવાનું કે તો આપણે શું કરશું? વોટ ઇઝ .net? એવો ક્વેશ્ચન પૂછાય. તો આપણે .net વિશે જોઈએ તો થોડુંક બેઝિક હું તમને બતાવું છું આ પ્રેઝન્ટેશન થ્રુ, અને હું બીજું સમજાવીશ તમને વધારે, એ બોલીને હું તમને સમજાવીશ. તો વોટ ઇઝ .net? તો .net છે તે કલેક્શન ઓફ લેંગ્વેજ એન્ડ ફ્રેમવર્ક. .net છે તે કોણે ક્રિએટ કરેલું છે? તો માઇક્રોસોફ્ટે .netને ક્રિએટ કરેલું છે. પોસિબલ ટુ ડેવલપ કન્સોલ એપ્લિકેશન, વિન્ડો એપ્લિકેશન, વેબ એપ્લિકેશન, મોબાઈલ એપ્લિકેશન. આ જે એક્સેસ થાય છે મોબાઈલ એપ્લિકેશન થ્રુ એક્સેસ થઈ મોબાઈલ એપ્લિકેશન ડેવલપ થઈ શકે છે. પછી વેબ એપ્લિકેશન ડેવલપ થઈ શકે છે. વિન્ડો એપ્લિકેશન છે એવી રીતે ડેવલપ થઈ શકે છે. હવે .netનું હું એક વ્યાખ્યાની રીતે કહું તો શું કહી શકાય? .net ઇઝ માઇક્રોસોફ્ટ સ્ટ્રેટેજી ઓફ સોફ્ટવેર that provides services to people anytime, any place or any device. માઇક્રોસોફ્ટ સ્ટ્રેટેજી એમ છે જે સોફ્ટવેર ધેટ પ્રોવાઇડ્સ એટલે એ પ્રોવાઈડ કરે છે સર્વિસ પ્રોવાઈડ કરે છે ગમે તે ટાઈમે, ગમે તે અલગ અલગ તમે જગ્યાએ હોય, વર્લ્ડ વાઇડ છે. એવું નથી કે આ પ્લેસે ચાલે આ પ્લેસે ના ચાલે, વર્લ્ડ વાઇડ છે. ગમે તે ડિવાઇસમાં ચાલે છે અને ગમે તે ટાઈમે તમે 24/7 અવર્સ એ એક્સેસ કરી શકો છો. .net is the framework or we can say software platform. સોફ્ટવેર પ્લેટફોર્મ એક રીતે છે તે આપણે કહી શકીએ છીએ. It comes with many rich set of tools like Visual Studio to fully develop and build those application. બધી રીતે આ એપ્લિકેશન છે તે ડેવલપ થયેલી છે, બનાવવામાં આવેલી છે. એ .netનું આવી રીતે શોર્ટ છે અને તેની અંદર આપણે મેઇન યાદ રાખવાનું નેટ એપ્લિકેશન, નેટ ફ્રેમવર્ક અને ઓપરેટિંગ સિસ્ટમ અને હાર્ડવેર. આટલું યાદ રાખશો તો આ ઉપરથી તમે ફૂલ આખું જે હું અત્યાર સુધીમાં જે બોલ્યો કે માઇક્રોસોફ્ટે બનાવેલી છે, પછી વેબ એપ્લિકેશન છે, મોબાઈલ એપ્લિકેશન છે જે આપણે બનાવી શકીએ, તે બધી વસ્તુ ડિટેલની અંદર એક આ 2 માર્ક્સની અંદર જે આપણને પૂછાય .net વિશે તો આપણે લખી શકીએ છીએ. આ તમે જોઈ શકો છો ચાર્ટ. vb.net કોડ, cs કોડ, પછી vb.net કોડની અંદર vb.net કમ્પાઇલર. vb.net કોડ છે તો તેને કમ્પાઇલ કોણ કરે? તો vb.net કમ્પાઇલર કરે અને કમ્પાઇલ થાય અને તે JIT એમાં થાય અને જે એ કમ્પાઇલ થાય પછી તે કયા ફોર્મમાં કન્વર્ટ થાય? તો બાઇટ કોડની અંદર એ કમ્પાઇલ થાય. હવે આગળ જોઈએ તો આ છે .net જે એક્સેસ થાય બિલ્ડ એનીથિંગ આપણે બનાવી શકીએ. તો ડેસ્કટોપ, વેબ, ક્લાઉડ, મોબાઈલ, ગેમિંગ, LOT, AI આ મલ્ટિપલ અલગ અલગ આપણે બિલ્ડ કરી શકીએ છીએ. એનીથિંગ આપણે જે કરવું હોય તે બિલ્ડ કરી શકીએ છીએ. નેક્સ્ટ જોઈએ તો vb.net. .net હતું એની અંદર vb.net એક પ્રકાર છે જે આપણે અત્યારે જોઈએ. તો vb.net ના એમ છે કે વોટ ઇઝ vb.net? તો vb.net કોને કહેવાય? તો vb.net ઇઝ નથિંગ બટ અ પ્રોગ્રામિંગ લેંગ્વેજ. એ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે એક. vb સેટ ફોર વિઝ્યુઅલ બેઝિક. vb મીન્સ શું? .net ચાલો જોઈએ, પણ આગળ vb લાગે છે તો એ vb શું છે? વોટ ઇઝ ધ vb? તો vb સેટ્સ ફોર વિઝ્યુઅલ બેઝિક. વિઝ્યુઅલ બેઝિક એ vb કહેવાય છે. વિઝ્યુઅલ પાર્ટ્સ refers to the way which is used to create the GUI based application. વિઝ્યુઅલ પાર્ટ છે રિફર કરે છે, એ ક્રિએટ કરે છે એક બેઝડ એપ્લિકેશન.
the basic standard for beginner all-purpose symbolic instruction code. એક બેઝિક અને એ પર્પસ છે, સિમ્બોલિક પર્પસ, સ્ટાન્ડર્ડ પર્પસ છે તે યુઝ થાય છે. પછી તેની અંદર vb.net જોઈએ તો આ રીતે આખું જે સ્ટ્રક્ચર છે, લિસ્ટ ફીવ્સ, ટેક્સ્ટ બોક્સ છે, પ્રોગ્રેસ બાર છે. તેની અંદર vb.net નું જોઈએ તો આ મેં એક શોર્ટ બનાવેલું છે જે વિઝ્યુઅલ બેઝિક તમે જોઈ શકો છો. .net is a simple modern object oriented language and rapid application development RAD tool which is generally implemented on the Microsoft .NET framework. It is a part of Microsoft Visual Studio. So I will part of Microsoft Visual Studio .NET. .NET includes a common execution engine and a rich class library. Microsoft's JVM equivalent is Common Language Runtime CLR. CLR accommodates multiple language. CLR છે તે અકોમેન્ડ થાય છે મલ્ટીપલ લેંગ્વેજ. આપણે જો જોઈએ તો આગળ આપણે જોવાના જ છીએ આ CLR નું ને જે આખું છે તે આપણે હમણાં આગળ જોવાના જ છીએ. પણ હું તમને એક કહી દઉં કે CLR માં આપણે મૂળ ક્રિએટ કરીએ તેની અંદર મલ્ટીપલ લેંગ્વેજ આપણે જે વિઝ્યુઅલ બેઝિક જોવાના છીએ તેની અંદર વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર મલ્ટીપલ લેંગ્વેજ આપણે 20 લેંગ્વેજ એક્સેસ થઈ શકે છે. તો 20 લેંગ્વેજ એટલે કે એક આપણે જોઈએ તો સી લેંગ્વેજ, પછી જાવા છે, આ મલ્ટીપલ લેંગ્વેજ એક્સેસ થઈ શકે છે, જેના કારણે વિઝ્યુઅલ બેઝિક છે તે મલ્ટીપલ લેંગ્વેજ એક્સેસ કરી શકે છે. સોર્સ કોડ છે તે ઇન્ટરમીડિયેટ લેંગ્વેજ કોડ, GIT કમ્પાઇલર. ઓકે, મેં તમને કમ્પાઇલરનું કીધું, જે કમ્પાઇલ કરે GIT કમ્પાઇલર નેટિવ કોડ. The classes and data type are common to all of the .NET language. હવે આપણે જોઈએ તો વિઝ્યુઅલ સ્ટુડિયો .NET. આ તમે થોડુંક લખી દો, આને થોડુંક તમે તમારી લાઇનમાં કોમન લખવાના શોર્ટ પોઈન્ટ છે, અને શોર્ટ પોઈન્ટને તમને મોટું આખું તો બનાવી જ શકો છો, બનાવતા તમને આવડતું જ હોય. હવે આગળ જોઈએનું છે વિઝ્યુઅલ સ્ટુડિયો .NET. .NET ઇમ્પોર્ટન્ટ જે છે તે જોવાના છીએ, ફ્યુચરનું જે છે તેનું. એ પહેલાં વિઝ્યુઅલ સ્ટુડિયો .NETનું જોઈ લઈએ. તો .NET ઇઝ લાઇક MS Office. Both Visual Studio .NET and MS Office are product of Microsoft. કઈ પ્રોડક્ટ છે? માઇક્રોસોફ્ટની પ્રોડક્ટ છે. It is complete package of development tools, developing web application, desktop app અને મોબાઈલ એપ એક્સેટ્રા. આવ્યું? ડેવલપિંગ વેબ એપ્લિકેશન ડેવલપ કરી શકીએ છીએ, ડેસ્કટોપ એપ્લિકેશન ડેવલપ કરી શકીએ છીએ, મોબાઈલ એપ્લિકેશન ડેવલપ કરી શકીએ, એક્સેટ્રામાં આપણે જોઈએ તો ગેમિંગને જે આપણે જોયું તે બધું ડેવલપ કરી શકીએ છીએ. જેની અંદર જોઈએ તો ફોર ડેવલપિંગ એની ટાઈપ્સ ઓફ સોફ્ટવેર, ગમે તે સોફ્ટવેર આપણે ડેવલપ કરવી ઇઝ વિઝ્યુઅલ સ્ટુડિયો .NET વી હેવ ટુ સિલેક્ટ લેંગ્વેજ. મલ્ટીપલ લેંગ્વેજની અંદર આપણે ક્રિએટ કરી શકીએ છીએ વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર. વિઝ્યુઅલ સ્ટુડિયો .NET. વિઝ્યુઅલ સ્ટુડિયો .NET સપોર્ટ ટુ લેંગ્વેજ ફોર ડેવલપિંગ સોફ્ટવેર. ડેવલપિંગ સોફ્ટવેરની અંદર મલ્ટીપલ લેંગ્વેજ સિલેક્ટ કરી શકીએ છીએ, આપણે પ્રોસેસ કરી શકીએ છીએ, જે આપણે જોઈ લીધું. જેની અંદર એક્ઝામ્પલ જોઈએ તો વિઝ્યુઅલ બેઝિક .NET, વિઝ્યુઅલ C++ .NET, વિઝ્યુઅલ C# .NET એક્સેટ્રા લેંગ્વેજ આપણે યુઝ કરી શકીએ છીએ. હવે આગળ જોઈએ તો .NETના ફ્યુચર છે જે આપણે જોઈએ. આપણે લખાણ ઉપર ના જોઈએ, બહુ બધું લખાણ છે અને શોર્ટમાં મેં 7 પોઈન્ટ બનાવ્યા છે. તે 7 પોઈન્ટ ઉપર ધ્યાન આપીએ. એમાં ફર્સ્ટ પોઈન્ટ છે રીચ સેટ ઓફ ક્લાસીસ. Rich set of classes means in Visual Studio .NET we have to work
with database we need to include system.data.namespace. આ જે છે તે વિઝ્યુઅલ સ્ટુડિયો.નેટ એ વર્ક કરે છે ડેટાબેઝ ઉપર, ડેટાબેઝ આપણે જે બનાવ્યું હોય તેના ઉપર. ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ સિસ્ટમ, ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ સિસ્ટમ વિઝ્યુઅલ.નેટ સપોર્ટ ઓપ્સ કોન્સેપ્ટ. ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ સિસ્ટમમાં વિઝ્યુઅલ સ્ટુડિયો.નેટ એ સપોર્ટ કરે છે ઓપ્સ કોન્સેપ્ટ. ઓપ્સ મીન્સ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ. ત્યાર પછી તે થર્ડ પોઈન્ટ ઇનબિલ્ડ મેમરી મેનેજમેન્ટ, જેની અંદર છે સમ ડેવલપર્સ worried about system resources like memory. Visual Studio.NET support handling memory on its own. The garbage collector takes responsible for freeing up unused object at regular intervals. Inbuilt memory management, memory management કઈ રીતે થાય તેનું. પછી છે આની અંદર શું છે કે ગાર્બેજ છે, આની અંદર જે વસ્તુ આપણે ના જતી હોય ને એ વસ્તુ એને ક્લોઝ કરી નાખે, જેના કારણે આપણે પ્રોસેસ કરતા હોય તો મેમરી છે જે આપણે પ્રોસેસ થાય છે તે સિમ્પલી થઈ શકે છે, અને આપણું જે પ્રોસેસ છે એ આપણે જે પીસી છે એ હિટ નથી થતું, અને પ્રોસેસ છે તે ક્લીન કરી નાખે છે. જે આપણે ના જતું હોય એ પ્રોસેસને ક્લીન કરી નાખે છે, જેના કારણે આપણું પીસી એ હિટ નથી થતું અને આપણી પ્રોસેસ સિમ્પલી થઈ શકે છે અને પીસી પણ ચોંટતું નથી. ફોર્થ છે મલ્ટી લેંગ્વેજ એન્ડ મલ્ટી ડિવાઇસ સપોર્ટ. આ મેં તમને હમણાં કહી જ દીધું. પાછું આમાં આપણે જોઈએ તો ઇટ સપોર્ટ મલ્ટી લેંગ્વેજ. મલ્ટી લેંગ્વેજ એની અંદર સપોર્ટ થાય છે. ધ બ્યુટી ઓફ મલ્ટી લેંગ્વેજ સપોર્ટ લાઇઝ ઇન ધ ફેક્ટ ધેટ ઇવન through this syntax of each language is different, the basic environment of developing software is same. It is support multi devices. Multi device ની અંદર સપોર્ટ થાય છે iOS, Android, પછી જોઈએ તો ડેસ્કટોપ, આ બધે ઉપર આપણે સપોર્ટ કરી શકીએ. વિન કેન ક્રિએટ મોબાઈલ એપ, ડેસ્કટોપ એપ્લિકેશન એક્સેટ્રા ડિવાઇસ સપોર્ટ સોફ્ટવેર. અલગ અલગ આપણે ડિવાઇસની અંદર સપોર્ટ કરી શકીએ છીએ, જે આપણે હમણાં જોયું. ફાસ્ટર એન્ડ ઇઝી ડેવલપમેન્ટ ઓફ વેબ એપ્લિકેશન. વેબ એપ્લિકેશન છે એ બધી જે વસ્તુ છે તે ફાસ્ટર સપોર્ટ કરે, આવા આપણે ડેવલપ કરી શકીએ છીએ. એમાં એક કારણ એ પણ છે કે આપણે ગમે ત્યારે કોઈ વેબ એપ્લિકેશન બનાવતા હોય ને તો આપણે એંગ્યુલર બ્રેકેટની અંદર લખતા હોય કોઈ પણ વસ્તુ, તો આપણે જોઈએ .NETની અંદર કે આપણને સીધું આપી દે છે કે આ તમે સર્ચ કરવા માંગો છો, તમે કર્યું છે તો તમને ખબર હશે કે આપણે તમે આ વસ્તુ સર્ચ કરવા માંગો છો, એ વસ્તુ હોય એન્ટર કી દબાવીએ આપણે તો એ વસ્તુ સીધું આપણને આપી દે છે. આપણે ટાઈપિંગ કરવું નથી પડતું, જેના કારણે આપણે લગભગ 30 to 35% આપણે સિમ્પલી જલ્દી ફાસ્ટ બિલ્ડ કરી શકીએ છીએ એપ્લિકેશન્સ, વેબ એપ્લિકેશન્સ, જેની અંદર XML સપોર્ટ કરે છે. છઠ્ઠો પોઈન્ટ અને 7મો પોઈન્ટ છે ઇઝ ઓફ ડિપ્લોયમેન્ટ એન્ડ કન્ફિગરેશન. તો 7 પોઈન્ટ છે જે ફ્યુચર ઓફ .NETના છે. આ તમે જોઈ શકો છો અલગ અલગ બેઝ ક્લાસ, લાઇબ્રેરી, સિમ્પ્લિફાઈડ ડિપ્લોયમેન્ટ, સિક્યુરિટી, પોર્ટેબિલિટી, આ જે બધા અલગ અલગ છે તે આના રિલેટેડ જ છે. તો તમે હવે આજે આપણે આટલું જોયું .NETનું જોયું, એની પછી જોયું VB.NET, અને એની અંદર વિઝ્યુઅલ સ્ટુડિયો.NETનું જોયું, અને વિઝ્યુઅલ સ્ટુડિયો અને .NETના ફીચર્સ જોયા. તો આમાંથી કોઈ પણ તમને જો પ્રોબ્લેમ હોય, કંઈ પણ ઇસ્યુ હોય તો તમે મને જણાવી શકો છો. હું ચોક્કસ આપનું જે પણ હેલ્પ થાય તે 100% હેલ્પ કરીશ, અને તમને કોઈ પણ જો આની અંદર પ્રોબ્લેમ હોય તો મને જણાવી શકો છો. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ બધાને. અત્યારે હવે આપણે આ વિડીયો મૂકીએ. હવે નેક્સ્ટમાં આપણે જાવાનું ડાઉનલોડ કઈ રીતે કરવાનું, કઈ રીતે આપણે જાવા ડાઉનલોડ કરી શકીએ છીએ, આખી જે પ્રોસેસ છે એનો હું વિડીયો મૂકવાનો છું. તો શોર્ટ ટાઈમની અંદર મળીએ આપણે પાછા.
બધાને જય હિન્દ.